હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું દૂધીના મુઠિયા। તો ચાલો શરૂ કરીએ બનાવવાનું। દૂધીના મુઠિયા બનાવવા માટે મેં અહીંયા મીડિયમ સાઇઝની દૂધી લીધી છે। દૂધીને આપણે નાના નાના પીસમાં કટ કરી લઈશું અને વચ્ચેનો ભાગ કાઢી નાખીશું। હવે આ દૂધીના કટકાને આપણે મિક્સર બાઉલમાં એડ કરીને ક્રશ કરી લઈશું। તો દૂધીને તમારે આ રીતે ક્રશ કરી લેવાની છે। मैं अहींया 4 થી 5 લીલા मरचा અને 9 થી 10 લસણની કળીને મિક્સર જારમાં એડ કરીને ક્રશ કરી લીધી છે। દૂધીના મુઠિયા બનાવવા માટે મેં અહીંયા 2 કપ ઘઉંનું ભેળકું અને 1.5 કપ ઘઉંનો લોટ લીધો છે। લોટને બરાબર મિક્સ કરી લઈશું। મિક્સ કરેલા લોટની અંદર આપણે 1 ચમચી હળદર, 1 ચમચી लाल मरचू पाउडर, वाटेला लसण मरचानी पेस्ट, चपटी अजमो मसळीने नाखीशुं, 2 चपटी सोडा, स्वाद अनुसार मीठुं, 2 चमची दळेली खांड, 1 आखा લીંબુનો રસ અને મુઠિયાને વધારે ટેસ્ટ આપવા માટે મેં અહીંયા અથાણાનો રસો લીધો છે, તે ઉમેરી દઈશું। તમને જો અથાણાનો ટેસ્ટ ના ગમતો હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો। હવે ક્રશ કરેલી દૂધી અંદર ઉમેરી દઈશું। 4 થી 5 ચમચી તેલ ઉમેરીશું। જો તમારે અથાણાનો રસો ના ઉમેરવો હોય તો તમારે તેલ થોડું વધારે ઉમેરી દેવાનું। હવે આપણે આ બધું મિક્સ કરી લઈશું। આપણે અહીંયા દૂધીને ક્રશ કરીને ઉમેરી છે તો લોટ તેમાં જ બંધાઈ જશે। જો પાણીની જરૂરિયાત લાગે તો થોડું પાણી ઉમેરીને લોટ બરાબર બાંધી લેવાનો છે। તમે જોઈ શકો છો કે લોટ મિક્સ થઈ ગયો છે। તો હવે આપણે એમાંથી મુઠિયા વાળી લઈશું। મુઠિયા બનાવતા પહેલાં હાથમાં થોડું તેલ લગાવી દેવું જેથી લોટ ચોંટે નહીં। બધા જ મુઠિયા આ રીતે બનાવી લેવાના છે। મેં અહીંયા ઇડલીના કુકરમાં પહેલેથી જ પાણી ગરમ કરવા મૂકી દીધું હતું। પાણી ગરમ થઈ ગયું છે તો હવે ઉપરથી એક પ્લેટ મૂકીને તેને તેલ વડે ગ્રીસ કરી લઈશું। હવે બધા જ મુઠિયા આપણે કુકરમાં ગોઠવી દઈશું। મુઠિયા ગોઠવતી વખતે વચ્ચે વચ્ચે થોડી જગ્યા રાખવી જેથી બધા જ મુઠિયા સરખા ચડી જાય। કુકરમાં બધા જ મુઠિયા ગોઠવાઈ ગયા છે તો હવે ઉપરથી થોડું તેલ લગાવી દઈશું જેથી મુઠિયા એકબીજાને ચોંટે નહીં। હવે કુકરનું ઢાંકણ બંધ કરીને મુઠિયાને આપણે 30 થી 35 મિનિટ સુધી ચડવા દઈશું। તો લગભગ અડધો કલાક થઈ ગયો છે। મુઠિયાને ચેક કરી લઈશું। આપણે મુઠિયાને ચપ્પાથી આ રીતે ચેક કરી લેવાના છે। ઉપર લોટ ચોંટે નહીં, મીન્સ કે મુઠિયા ચડી ગયા છે। હવે જ્યારે આ મુઠિયા ઠંડા પડે ત્યારે તેને એક સરખા પીસમાં આ રીતે કટ કરી લેવાના છે। હવે મુઠિયાને વઘારવા માટે મેં અહીંયા 4 થી 5 ચમચી તેલ લીધું છે। તેલ ગરમ થાય એટલે 1 ચમચી રાઈ ઉમેરી દઈશું। રાઈ તતડી જાય એટલે આપણે 2 ચમચી જેવા તલ ઉમેરી દઈશું અને 2 ચમચી જેવી વરિયાળી પણ ઉમેરી દઈશું। મુઠિયામાં વરિયાળીનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે। હવે બધા જ મુઠિયાને આપણે અંદર ઉમેરીને મિક્સ કરી લઈશું। હવે વઘારેલા મુઠિયા ઉપર 1 ચમચી દળેલી ખાંડ, 2 ચપટી જેવું લાલ મરચું અને થોડોક લીંબુનો રસ ઉમેરીને મિક્સ કરી લઈશું। તમને મીઠું ઓછું લાગે તો પણ તમે ઉમેરી શકો છો। મુઠિયાને તમારે જે રીતના રાખવા હોય તે રીતે તમે શેકી શકો છો। લગભગ 5 થી 7 મિનિટ સુધી શેકાયા પછી ગેસ બંધ કરી દઈશું। તો મુઠિયા બનીને તૈયાર છે। ચાલો સર્વ કરી લઈએ। તો દૂધીના મુઠિયા બનાવવાની આ રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવશો। મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો તે કરી લેજો અને જોડે ઓલ બટનને પ્રેસ કરવાનું ના ભૂલતા જેથી નવી વાનગીનું નોટિફિકેશન તમને મળતું રહે। ફરીથી મળીશું નવી રેસીપી સાથે। ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ।